હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરી વખત આપણે કંઈક નવું લઈને આવી ગયા છીએ. આમ જોવો ને તો આ વસ્તુ નવી નથી, પણ એમની જે સ્ટોરી છે, એમનું જે ઘૂઘરા વેચવાની સ્ટાઇલ છે એ નવી છે. કેમ કે તમે ઘણી જગ્યાએ ઘૂઘરા ખાધા હશે, પણ આજે આ ભાઈના જે ઘૂઘરા છે ને એ માત્ર લિમિટેડ ઘૂઘરા લઈ આવે છે. મહિને આમ જોવો ને તમે તો 10-15 હજાર રૂપિયા માંડ કમાતા હોય છે. છેક સુરતના કામરેજ વિસ્તારથી અહીંયા એ ઘૂઘરા વેચવા માટે આવે છે. આ જગ્યા ઉપર છે ને એમને 6 વર્ષ થયા છે. 6 વર્ષથી મસ્ત મજાના ઘૂઘરા વેચે છે અને બધા કરતાં નોર્મલ પ્રાઇસ છે, 25 રૂપિયાના ઘૂઘરા વેચે છે. તો આજની આપણી આખી સફરમાં છે ને આપણે ભાઈ પાસેથી એમની સ્ટોરી જાણશું અને ઘૂઘરાનો ટેસ્ટ રિવ્યૂ કરવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો. ને અહીંયાનું તમને લોકેશન આપી દઉં ને તો જુઓ, આ છે ને બાપા સીતારામ ચોક કહેવાય. બાપા સીતારામ ચોકમાં સિલ્વર બિઝનેસ હબ છે. બાપા સીતારામ ચોકથી તમે સીમાડા બાજુ જાઓ ને તો ત્યાં જ એમનું જે ફૂટપાથ કહેવાય ને, ફૂટપાથ ઉપર એમનું મસ્ત મજાનું સ્પ્લેન્ડર ઊભું હોય છે અને એ ભાઈ ત્યાં તમારા માટે રેડી હશે. તો ચાલો આજની આપણી સફરની શરૂઆત કરીએ. અને હા, એની પહેલાં મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે અને વિડીયો સારો લાગે તો એક લાઈક જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. તમારું નામ? ભાવેશ. ભાવેશભાઈ, આ જગ્યા ઉપર આપણે કેટલા ટાઈમથી ઉભા રહીએ છીએ? 6 વર્ષ થઈ ગયા. અને કેટલા ઘૂઘરા કેટલા લાવો છો રોજ તમે? દરરોજ 200-250 નંગ હોય. 200-250 નંગ એટલે એવરેજ આપણે 60-70 પ્લેટ લઈ આવો, હે ને? એક પ્લેટનો પ્રાઇસ શું હોય છે? 20 ના 2, 25 ના 3. અને ઘૂઘરા ઘરે જ બનાવો છો? ઘરે જ બનાવવાનું, બધું ઘરે જ. તમે ને મારા બેન બે સાથે મળીને ઘૂઘરા બનાવો? તો ચાલો એક પ્લેટ મસ્ત મજાની એક પ્લેટ બનાવીજો. જો મિત્રો, આ છે ને આખું એમનું સેટઅપ છે. એમાં આ રીતના ઘૂઘરા હોય છે. ત્યાર પછી આ મીઠી ચટણી, સેવ, તીખી ચટણી અને ગ્રીન ચટણી. જો તમે ચાલશે. જો તમે, આપણી પ્લેટ છે ને બનીને રેડી થઈ ગઈ છે. બહુ મસ્ત અને એકદમ નેચરલ ઘૂઘરા છે. પોતાની રીતે ઘરે બનાવે છે. 2 માણસ સવારે ઉઠી અને ઘૂઘરા બનાવવાનું કામ કરે છે. ઘૂઘરા રેડી થઈ જાય ત્યાર પછી એમનો અહીંયા આવવાનો ટાઈમિંગ છે ને 4 થી લઈને સાંજના જ્યાં સુધી માલ હોય છે ત્યાં સુધી ઊભા રહે છે. તો તમારે આ ઘૂઘરા ટેસ્ટ કરવા ને તો થોડાક વહેલા આવી જાજો. હવે ટેસ્ટ કરીએ આપણે. તમને પહેલી જ બાઇટમાં રિવ્યૂ આપી દઉં ને તો મસ્ત મજાના એકદમ ક્રન્ચી ઘૂઘરા છે અને નેચરલ છે. ઘરે જ બનાવે છે. પોતે 2 માણસ જાતે મહેનત કરી અને ઘૂઘરા બનાવે છે. બહુ લાજવાબ ને બેસ્ટ ઘૂઘરા છે. આ ઘૂઘરા એકદમ એમ કહે ને ઓથેન્ટિક ઘૂઘરા છે. ચટણી છે એ પણ એમની નેચરલ ચટણી છે. માથે 2 ચટણીને એ બધું એડ કરી અને તમને ઘૂઘરાની પ્લેટ આપે છે. પણ હકીકતમાં તમને કહું ને તો ઓથેન્ટિક ઘૂઘરા છે. લાજવાબ ટેસ્ટ છે. કોઈ પણ વધારાની ઇન્ગ્રેડિયન્ટ્સ નાખવામાં આવતા નથી ને એકદમ લાજવાબ ને સુપર ટેસ્ટ છે. તો આ ઘૂઘરા ખાવા માટે એક વખત જરૂરથી જરૂર આવી જજો. અહીંયાનું લોકેશન છે ને તમને ડિસ્ક્રિપ્શનમાં ગૂગલ મેપનું ડિસ્ક્રિપ્શન તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી કરીને તમે ડાયરેક્ટ અહીંયા પહોંચી શકો. એ રીતે હું તમને અહીંયા એડ્રેસ પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં નવી મોજ સાથે. ત્યાં સુધી રાધે રાધે, વંદે માતરમ, બાય બાય.